એક બેરલ આપણે હોય ને એમાં એક જ કેપ્સ્યુલ નાખવાની છે. હા એ તો એક કેપ્સ્યુલ 2 કિલો ગોળ નાખવાનો છે અને 2 લીટર ગાયની છાશ નાખવાની. પછી એને નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે એક ખેડૂત મિત્ર સરસ મજાનો ઉપાય લઈને આવ્યા છે કે આપણે જે પાયાનું ખાતર નાખીએ છીએ, સાણિયું ખાતર, એટલે કે ગાયનું હોય કે ભેંસનું, જે આપણે સાણનો ઉપયોગ કરીએ છીએ પાયાના ખાતરમાં, તો એ ખાતરને આપણે ભૂરભૂરું અને હાવ સોફ્ટ બનાવવું હોય અને આપણે વાવવા લાયક બનાવવું હોય તો એના માટે એક સરસ મજાનો ઉપાય લઈને આવ્યા છે. અને એ ઉપાય દ્વારા આપણે છે ને આપણા વનસ્પતિને અને આપણા પાકને પણ સારું એવું ઉત્પાદન પણ મેળવી શકીએ છીએ. ખાતર તો આપણે એવું બનાવી શકીએ છીએ, પણ એ ખાતરના અદ્ભુત ફાયદા પણ છે. ખેડૂત મિત્ર આગળથી માહિતી મેળવીશું. નમસ્કાર ખેડૂત મિત્ર. નમસ્કાર. હવે આપનું નામ જણાવો. જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ મંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. અને આપનું મોબાઈલ નંબર જણાવો. 99 હવે તમે આ ખાતર છે એને ભૂરભૂરું કરવા અને પોસવું અને સોફ્ટ બનાવવા માટે તેના માટે તમે કયો ઉપાય લઈને આવ્યા છો? જે આપણે ICR છે ઇન્સ્ટિટ્યૂટ, એમની આ જે બેક્ટેરિયા કલ્ચરની જે કંઈ કેપ્સ્યુલો આવે છે એ અમે વાપરીએ છીએ અને એના અદ્ભુત રિઝલ્ટ છે. અને એમાં NPK આવે બેક્ટેરિયા, પછી ઝીંક આવે, બોરોન આવે, સલ્ફરના આવે બેક્ટેરિયા, ઘણા બધા આવે, 10 પ્રકારના આવે. સોઇલ એપ્લિકેશન, સોઇલ એપ્લિકેશન એટલે જમીનમાં જે કાંઈ પોષક તત્વોની જરૂર છે લભ્ય સ્વરૂપમાં, એઝોટોબેક્ટરના તેની એ બધા બેક્ટેરિયાનું કોલોની હોય છે. એ બધા બેક્ટેરિયા આપણી વનસ્પતિને અતિ લાભદાયી હોય છે. એ રીતના 8-9 પ્રકારની જે કેપ્સ્યુલો આવે છે એ બધી આપણે આમાં બેરલમાં મલ્ટીપ્લાય કરી અને બેરલ આની માથે સાટી દેવાના છે. તો એ કેટલું સાટવાનું, કેટલું એમ આપણે કેટલી લારીમાં એક બેરલ સાટીશું? એક બેરલ આપણે હોય ને એમાં એક જ કેપ્સ્યુલ નાખવાની છે. હા એ તો એક કેપ્સ્યુલ 2 કિલો ગોળ નાખવાનો છે અને 2 લીટર ગાયની છાશ નાખવાની. પછી એને સાઈડે ઢાંકી દેવાનું છે. 7 દિવસ લગી મલ્ટીપ્લાય થઈ જાય એટલે પછી ઉથરેટીમાં વ્યવસ્થિત રીતે અને ગાયનું તાજું છાણ લેવાનું છે. બરોબર. એને આમાં સાટી અને પછી આપણે ડેમની જે કાંઈ માટી હોય કે ભાઈ લીલા પાંદડા કે એવું કાંઈ બીજું મળે આપણને, તો એનાથી ને ઢાંકી દેવાની. બરાબર. ઢાંકી અને તાલપત્રી ઢાંકી દેવાની. અમુક જગ્યાએ હોલ રાખવાના છે એટલે જે મિથેન ગેસ હોય એ બધો છૂટો પડી જાય. એટલે આપણું ખાતર છે એ આપણું 35 દિવસમાં એકદમ સૂરમું કેવું બનાવ્યું હોય, ઘી નાખીને સૂરમું, એવું ખાતર તમારું બની જાય. સુરમા જેવું બની જાય. હા. અને એને પછી છે ને સાઈડે રાખવાનું છે આપણે ખાતરને. પછી આપણે જ્યારે જરૂરિયાત છે ત્યારે આપણે કોરી ખેતી હોય તો સાંસમાં આપણે રેડી શકાય છે. બરાબર. અને આમાં જેને કોઈને ફંગસ લાગતી હોય તો એ ફંગસવાળી પણ કેપ્સ્યુલો આમાં આવે છે, એડ કરી શકીએ. હા. એ આમાં બેરલમાં આપણે મલ્ટીપ્લાય કરી અને આપણે આમાં ઉપર છાંટી દેવાનું છે. એટલે એકદમ મસ્ત ભૂરભૂરું અને એકદમ સૂરમાં જેવું ખાતર બની જાય છે. અને આ ખાતરને પણ એ જ રીતે બનાવવાનું છે. બેરલોમાં નાખ્યું છે મલ્ટીપ્લાય કરવાની, એ બધું આમાં છાંટી દેવાનું છે. અને ખેડૂત મિત્રોને જણાવો કે ભાઈ કેટલી લારી ખાતરમાં આપણે એક ટીપણોનો ઉપયોગ કરીશું? એમ એક લારીમાં એક ટીપણું. બરાબર. ખાતર અને આપણે શું છે કે ભાઈ એક વખત નાખ્યું એટલે બધા ન્યૂટન એમાં મળી જાય, ટોટલ ન્યૂટન. એટલે એમાં કાંઈ ઉણપ કોઈ વસ્તુની દેખાય નહીં. એટલે એ બહુ સારામાં સારું ખાતર બને. એમાં ડીકમ્પોઝ નહીં હોત ને આવે છે કેપ્સ્યુલ, એ પણ વાપરી શકીએ આપણે. અને આ ખાતર આપણે વાપર્યું હોય, બરાબર, કયા પાકમાં વાપરી શકીએ? દરેક પાકમાં. કારણ કે ભાઈ આની તો કોને જરૂર નથી. આ ગાય માતાનું સાણનું જે કાંઈ ખાતર બને છે એને તો ભાઈ કોને જરૂર. અને બીજા નંબરમાં આ ખાતરનો ઉપયોગ તમે પહેલા કરેલો? હા. એટલે આમ ત્યારે આપણી પાસે નહોતી આ વસ્તુ, પણ આપણે બીજી રીતે બનાવ્યું હતું. મહામૃતમ બેક્ટેરિયા આપણે નાખી અને ભીનું કરી અને ઉપર ઢાંકી દીધું હતું ગાળ, ડેમનો ગાળ. એ રીતે અમે બનાવ્યું હતું. પછી આમાં એક બીજું હોતે ન્યૂટન થાય કે આપણે ફોસ્ફેટ આવે, રોક ફોસ્ફેટવાળી માટી. બરાબર. એ આપણે ઉપયોગ કરી શકીએ. ચૂનાનો ઉપયોગ કરી શકીએ. ગેરું છે એ પણ છાંટી શકીએ. આમાં થોડુંક નિમક પ્રમાણસર નાખી શકીએ. એટલે બધી પ્રકારના આમાં ન્યૂટન મળી જાય છે.
અને સરગવા હોય તો એનું ભાઈ વેસ્ટ જે હોય ને એ પણ હાલે છે એમાં. એટલે જે કાંઈ નાઇટ્રોજનની જે કાંઈ પૂરતી આપણે જરૂર છે એ હાલે. પછી આંકડો હોય તો આંકડાથી ઢાંકી દઈએ લીલો તો એ હાલે છે. એટલે ઘણી બધી વસ્તુઓ છે આપણે અમુક આપણે જેગવી દેતા હોઈએ છીએ. એ ખરેખર જેગવાય નહીં, આવી રીતે કમ્પોસ્ટ કરીને આપણે આપણા ખેતરમાં વાપરવી. તલહરા છે, તલહરાય હાલે. એટલે એને એવું લાગે તો જાડું હોય, આપણી પાસે કાપવાની વ્યવસ્થા ન હોય, અટાણે બધી કટર બહુ આવી ગયા છે, કાપી નાખ્યું તો સારું. અને નગર પછી હાવ તળીએ છે ને એનો થર મારી દેવાનો, એટલે બધું આખું ખાતર બની જાય. અને આનું રિઝલ્ટ કેવું આવે છે એ જણાવો. રિઝલ્ટ એટલે પ્રોડક્શનમાં જબરજસ્ત રિઝલ્ટ છે. આ કેપ્સ્યુલ દ્વારા જે બને છે ને એ વસ્તુ બધી પ્રોડક્શનમાં કોઈ ખામી નથી રહેતી. એની જે ફૂગનાશકની જે કેપ્સ્યુલો છે, પછી આ સોઇલ એપ્લિકેશનની, એટલે કે જમીનમાં જે કાંઈ પોષક તત્વની જરૂર છે એ બધા બેક્ટેરિયા ડેવલપિંગ થાય છે સારી રીતે. અને જમીનમાં થોડોક ભેજની જાળવણી હોવી જરૂરી છે, તો એ બેક્ટેરિયા છે એ કોલોની બનાવીએ કે આખી જમીનની અંદર. અને ખેડૂત મિત્રોને જો આ રીતે પોતાની પાસે ખાતર જેથી કરીને એમાં શું છે, મોંઘા આપણે વરમીને ગમે નથી લાવીને આવું કરવું ન પડે. આપણે જાતે જો બનાવીને તો કોસ્ટિંગ બહુ નીચું આવે છે. આની એટલી બધી કાંઈ બહુ જબરદસ્ત કિંમત નથી. અને એમાંય પાછું આનું મલ્ટીપ્લાય થાય છે. એટલે એક ટીપણું હોય તો એ આમાં આખું નથી રેડી દેવાનું, આપણે અમુક ટકા રહેવા દેવાનું એટલું કેવું. પછી એમાં પાછું ગોળના સાંસ નાખી દેવાની, એટલે થોડાક દીમાં બની જાય, પાછું નાખી દેવાનું આમાં. બરાબર, 2-3 વખત પાણી છટકોરી દેવાનું અમે, અને અમુક અંતરે હોલ પાડી દેવાના, એટલે એનું મિથેન ગેસ છે બહાર નીકળે છે. બેક્ટેરિયાનું ડેવલપિંગ સારું એવું થાય છે આમાં. અને હવે ખેડૂત મિત્રોને જણાવો કે ભાઈ કોઈ માણસ, હવે તો ખેડૂત મિત્રોને જણાવો કે ભાઈ ખેડૂત પાસે આવું ખાતર હોય અસંખ્ય પ્રમાણમાં, એટલે કે મોટા જથ્થામાં હોય, અને એને જો આ રીતના ખાતર બનાવવું હોય કે ભાઈ સુરમા જેવું બનાવવું હોય, પોસું રૂ જેવું, અને ફર્સ્ટ ક્લાસ બનાવવું હોય, તો આ કેપ્સ્યુલની જરૂરિયાત પડે. તો એ કેપ્સ્યુલ માટે કોનો સંપર્ક કરવો, અથવા તો તમારો સંપર્ક કરી શકે? હા, ICR કંપનીનું આપણે જે કામ રાખેલું છે, અને આપણે ઓલા ઘોડે કે ભાઈ કોઈને ઓલું પૈસા કમાવા અડું આ વસ્તુ નથી, સમજાણું કે આપણે સેવાની ભાવના છે કે જમીન કોઈની ફળદ્રુપ થાય, બધું સારું થાય, ધરતી માતાનું સારું થાય, ગાય માતાનું સારું થાય, જે ઓર્ગેનિક વસ્તુ ખાવા મળે કોઈને એનું કલ્યાણ થાય. એટલે આમાં બધાને હિતની વાત છે આમાં તો. હા, તો તમારો સંપર્ક કરવા માટે તમારો મોબાઈલ નંબર એકવાર જણાવો ફરીવાર. 9909555532. હવે જો ખેડૂત મિત્રો તમારે સારું ઉત્પાદન લેવું હોય, સારી ઉપજ લેવી હોય, તો આ ખેડૂત મિત્રનો તમે સંપર્ક કરી શકો છો, જગદીશભાઈનો, અને એની આગળથી તમે આ પ્રકારની કેપ્સ્યુલ મગાવી શકો છો. એ છે આપણે ભાઈ વરમી મોંઘા ભાવનું લેવું એની કરતાં 1000 રૂપિયા આપણને ફેરો મળે ગમે ને, બરોબર. એ ફેરો લઈને આપણે આ વસ્તુ નાખી દો એટલે આપણી ઘેરા વરમી બની જાય, બરોબર. આમાં કોઈ વસ્તુ નવી નથી, બધું આપણે જાતે બનાવી શકીએ છીએ, બરોબર. પણ આ વસ્તુ અમને છે ને કેટલું બધું અમે મંથન કર્યું ત્યારે માંડ અમને મળી છે. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો, તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.